નમસ્કાર. FY B.A.sem 1 અર્થશાસ્ત્રમાં પેપર નંબર 2 ભારતીય અર્થતંત્રની પાયાની સમસ્યા 1 યુનિટ 4 ગરીબી. આપણે જોઈએ કે ગરીબીના પ્રમાણ અંગેના અંદાજોના અભ્યાસનું મહત્ત્વ શું છે, પછી અભ્યાસના તારણો શું છે. તારણો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશી. આજે આપણે જોઈએ કે ગરીબીના પ્રમાણ અંગેના અંદાજોના અભ્યાસનું મહત્ત્વ શું છે, તેનું શું છે, આર્થિક વિકાસની અસરો તપાસવાની દ્રષ્ટિએ, ગરીબીના ઉત્કર્ષ માટેના ભાવિ કાર્યક્રમો તૈયાર કરવાની દ્રષ્ટિએ. આ બેનું મહત્ત્વ છે કે ગરીબીના પ્રમાણ અંગેના અંદાજોના અભ્યાસનું મહત્ત્વ. તો આપણે આર્થિક આયોજન દ્વારા આપણે વિકાસ સાધી રહ્યા છીએ. તો આ આર્થિક વિકાસનું અંતિમ ધ્યેય શું હોય છે કે ભારતમાંથી ગરીબીને દેશવટો આપવાનું છે. તેથી આ આર્થિક વિકાસ ગરીબી દૂર કરવામાં સફળ થયો છે કે નહીં તે જાણવા માટે ગરીબીનું પ્રમાણ આર્થિક વિકાસ સાથે કેટલું ઘટ્યું છે તે જાણવાનું જરૂરી બની રહે છે. તેથી ગરીબીનું પ્રમાણ નક્કી કરવા માટેનો અભ્યાસ તબક્કાવાર કરવાનું મહત્ત્વ બની રહે છે. કે આર્થિક વિકાસની અસરો તપાસવું હોય તો શું છે એ જાણવું, આર્થિક વિકાસ સાથે કેટલું ઘટ્યું છે ગરીબીનું પ્રમાણ, આર્થિક વિકાસ સાથે કેટલું ઘટ્યું છે, ગરીબી કેટલી દૂર થઈ છે, ગરીબી દૂર કરવામાં કેટલા સફળ થયા છે આર્થિક વિકાસને કારણે, અને ગરીબીનું પ્રમાણ નક્કી કરવા માટેના અભ્યાસોનું તબક્કાવાર એનો અભ્યાસ કરવામાં તેનું મહત્ત્વ રહેલું છે. પછી છે ગરીબીના ઉત્કર્ષ માટેના ભાવિ કાર્યક્રમો તૈયાર કરવાની દ્રષ્ટિએ. તો 3 યોજના સુધીના વિકાસનો એક સામાન્ય સૂર એવો હતો કે આર્થિક વિકાસ સાથે ગરીબ વધુ ગરીબ અને ધનવાન વધુ ધનવાન થયો છે. તેથી ગરીબને વધુ ગરીબ થતો અટકાવવા માટે પગલાઓ લેવામાં આવ્યા છે. પરંતુ આ પગલાઓ હાથ ધરતા પહેલાં ગરીબ કોને કેવા, ગરીબીનું પ્રમાણ કેટલું છે, કયા વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ વધુ છે અને કયા વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ ઓછું છે, આ બધું નક્કી કરવાનું જરૂરી હતું. તેથી આ દ્રષ્ટિએ પણ ગરીબીના પ્રમાણ અંગેના અભ્યાસનું મહત્ત્વ બની રહે છે. એટલે શું છે કે બધુંય, ગરીબીનું પ્રમાણ કેટલું છે, ગરીબી કેટલા પ્રમાણમાં છે, ગરીબીનું પ્રમાણ વધુ છે કે ઓછું છે, કયા વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ વધુ છે, કયા વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ ઓછું છે, કોને ગરીબ કેવા, કોને ધનવાન કેવા, એ બધા અભ્યાસ માટે ગરીબીનું મહત્ત્વ રહેલું છે. કે બધાના પ્રમાણ અંગેના અભ્યાસોના તારણો કાઢવા માટે એનું મહત્ત્વ રહેલું છે. એટલે ગરીબીના પ્રમાણને નક્કી કરવા માટે જ વિવિધ અભ્યાસો થયા છે તે જોઈએ. એટલે ભારતમાં ગરીબીના પ્રમાણ અંગેના અંદાજોના અભ્યાસના તારણો આપણે આજે મહત્ત્વ જોયું કે એનું મહત્ત્વ શું છે. કે ગરીબીના પ્રમાણના અભ્યાસનું મહત્ત્વ શું છે, તો આર્થિક વિકાસની અસરો તપાસવાની દ્રષ્ટિએ, ગરીબીના ઉત્કર્ષ માટેના ભાવિ કાર્યક્રમો તૈયાર કરવા માટે. તો એના માટે આપણે શું, આર્થિક વિકાસ છે તો આર્થિક વિકાસ કર્યો તો ગરીબી દૂર થઈ, ગરીબી દૂર કરવામાં સફળતા મળી કે નહીં તે તપાસવું જોઈએ. ગરીબીનું પ્રમાણ આર્થિક વિકાસ માટે કેટલું ઘટ્યું તે જાણવું જોઈએ. તેના માટે ગરીબીનું પ્રમાણ નક્કી કરવા માટેના અભ્યાસો તબક્કાવાર કરવાનું મહત્ત્વ બની રહ્યું છે. પછી ગરીબીના ઉત્કર્ષ માટેના ભાવિ કાર્યક્રમો તૈયાર કરવાની દ્રષ્ટિએ, એટલે ભવિષ્યમાં એટલે 3 યોજનાના સુધી વિકાસનો દર કેવો રહ્યો છે, વિકાસના કારણે ગરીબીનું પ્રમાણ ઘટ્યું છે, ગરીબને વધુ ગરીબ થતો અટકાવવા માટે કેવા પગલાં લેવા જોઈએ, અને એ પગલાં લીધા પછી ગરીબ કોણ છે, ગરીબીનું પ્રમાણ કેટલું છે, ગરીબી કયા વિસ્તારમાં છે, કયા વિસ્તારમાં ગરીબી વધુ છે, કયા વિસ્તારમાં ગરીબી ઓછી છે, આ બધું નક્કી કરવાનું જરૂરી હતું. આ દ્રષ્ટિએ પણ ગરીબીના પ્રમાણ અંગેના અભ્યાસોનું મહત્ત્વ બની રહ્યું છે. ગરીબીના પ્રમાણનું અભ્યાસનું મહત્ત્વ આ 2 રીતે નક્કી કરવામાં આવે છે. પછી ભારતમાં ગરીબીના પ્રમાણ અંગેના અંદાજોના અભ્યાસના તારણો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશી. થેન્ક યુ.